हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું સ્પેશિયલ મસાલા સાથે પૌવા મમરાનો ચેવડો। તો ફ્રેન્ડ્સ, બજારમાં મળતા મોંઘા ચેવડા કરતાં ઘરે તમે આ રીતે ચેવડો બનાવશો તો સસ્તો, સ્વાદિષ્ટ અને એકદમ હેલ્ધી તૈયાર થશે। બધી જ નાની નાની ટિપ્સ આગળ વિડીયોમાં જણાવેલી છે, તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ પૌવા મમરાનો ચેવડો। સ્વાદિષ્ટ ચેવડો બનાવતા પહેલાં ચેવડા માટે એક સ્પેશિયલ મસાલો બનાવી લઈએ। તો અહીંયા મેં મિક્સર જાર લીધેલો છે। મિક્સર જારમાં મોટી 2 ચમચી ખાંડ ઉમેરશું। ખાંડની સાથે 1.5 ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરશું। બજારમાંથી જ્યારે તમે ચેવડો લાવો ને ત્યારે એમાં લીંબુના ફૂલનો ઉપયોગ કરેલો છે। એ ચેવડો વધારે ખાવાથી સાંધાના દુખાવાની તકલીફ થઈ શકે છે। ઘરે બનાવેલા ચેવડામાં આપણે આમચૂર પાવડરનો ઉપયોગ કરશું। 25 થી 30 તીખા ઉમેરશું કાળા મરી। એની સાથે 2 ચમચી લીલી વરિયાળી ઉમેરશું। 1 મોટી ચમચી સંચળ પાવડર ઉમેરશું અને 1 ચમચી મીઠું ઉમેરશું। બધી જ સામગ્રી પીસી લેશું। હજી આપણે 2 થી 3 સામગ્રી ઉમેરવાની છે, એ પાછળથી ઉમેરશું। અહીંયા મિક્સરમાં ઉમેરેલી બધી જ સામગ્રી પીસી લીધી છે। હવે એ સામગ્રીની સાથે આપણે અહીંયા 2 ચમચી જેટલા સૂકા ધાણા ઉમેરીએ છીએ। સૂકા ધાણા આપણે વધારે ક્રશ કરવાના નથી, થોડા આખા પાખા રહેશે ને તો ચેવડામાં બહુ સરસ સ્વાદ આવશે। સૂકા ધાણાની સાથે જ આપણે 2 ચમચી કશ્મીરી લાલ મરચું ઉમેરશું, જેથી ચેવડાનો કલર એકદમ મસ્ત આવે। અને પોણી ચમચી હળદર ઉમેરી દેશું। મિક્સર ફરી પાછું એક જ વખત ચાલુ કરી અને મસાલો મિક્સ કરી લેશું। અહીંયા મસાલો પીસી લીધો છે અને ફ્રેન્ડ્સ, મસાલાનો કલર તમે જોઈ શકો છો કે બજારમાંથી લાવેલા મસાલાના કલર કરતાં મસાલો વધારે સરસ કલરફુલ થયો છે। અને સ્વાદ તો એવો કે એક વખત જો તમે આ મસાલા સાથે ચેવડો બનાવી લીધો ને તો મહિનામાં 4 વખત આ ચેવડો તમારે બનાવવો પડશે, એટલો સ્વાદિષ્ટ ચેવડો તૈયાર થશે। અને આ મસાલો એક વખત બનાવી અને તમે 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો અને ગમે ત્યારે તમે ચેવડો બનાવો ઇન્સ્ટન્ટ મસાલો ઉપયોગમાં લઈ શકો છો। તૈયાર કરેલો મસાલો એક બાઉલમાં લઈ લેશું। અહીંયા ગેસ પર એક મોટું વાસણ મૂકેલું, એમાં મેં 2.5 ચમચા જેટલું તેલ ઉમેરેલું છે। ચેવડો બનાવતા પહેલાં આપણે મમરા વઘારી લેશું। ઘણા લોકો ચેવડો બનાવવામાં મમરા એમનામ કાચા રાખે છે અને બાકીની તળેલી સામગ્રી મમરા ઉપર નાખી અને ચેવડો મિક્સ કરતા હોય છે, પણ એ ચેવડો તમે થોડા દિવસ ખાશો ને તો પોચો પડી જશે અને ચેવડાનો સ્વાદ પણ બદલાઈ જશે। પણ જો આ રીતે તમે ચેવડો બનાવશો ને તો તમારો ચેવડો લાંબા સમય સુધી એકદમ ક્રિસ્પી રહેશે। તેલ ગરમ થતાં અહીંયા મેં મુઠ્ઠી જેટલા મીઠા લીમડાના પાન લીધા છે। મીઠા લીમડાના પાન આ રીતે તમે તેલમાં ઉમેરશો ને એટલે સરસ કકડી જશે અને ચેવડામાં મીઠા લીમડાની સુગંધ પણ બહુ સરસ આવશે। મીઠા લીમડાના પાન સરસ કકડી ગયા છે તો 1 ચમચી જેટલી હિંગ ઉમેરશું અને એની સાથે 1 ચમચી હળદર ઉમેરી દેશું। તેલમાં હળદર ઉમેરશો ને એટલે મમરામાં એકદમ મસ્ત કલર આવી જશે। અહીંયા મેં 400 ગ્રામ મમરા ચાળી અને લીધેલા છે। મમરાનો ઉપયોગ કરતાં પહેલાં મમરા સરસ ચાળી લેવાના, જેથી એક્સ્ટ્રા ધૂળ માટી બધું દૂર થઈ જાય। અને મમરા આપણે વઘાર સાથે સરસ મિક્સ કરી લેશું। મમરા ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આ રીતે તેલ સાથે મિક્સ કરી અને શેકી લેવાના છે, જેથી ચેવડો તમારો લાંબા સમય સુધી સરસ સ્વાદિષ્ટ રહે અને બિલકુલ પોચો પણ ના પડે। હવે મમરામાં અત્યારે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દેશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને મમરા સરસ સાંતળી લેશું। અહીંયા થોડી વાર મમરા સાતળ્યા પછી જોઈએ ને તો હજી મમરા સેજ પોચા લાગે છે। તો જુઓ ફ્રેન્ડ્સ, આટલી વાર સુધી આપણે મમરા સાતળ્યા ને તો પણ આ મમરા થોડા પોચા લાગે છે। હવે તમે કાચા મમરામાં બાકીની સામગ્રી તળીને ઉમેરો તો તમે ચેવડો કઈ રીતે ખાઈ શકો। મમરા સરસ વઘારી લીધા છે અને સરસ ક્રિસ્પી પણ થઈ ગયા છે। તો વઘારેલા મમરા આપણે સાઈડ પર રાખી દેશું અને બાજુના ગેસ પર આપણે તેલ ગરમ કરવા મૂકી દેશું। આ ચેવડામાં ઉમેરવા માટે અહીંયા મેં 200 ગ્રામ મકાઈના પૌવા લીધા છે। મકાઈના પૌવા થોડા થોડા તેલમાં ઉમેરી અને તળી લેશું। પણ એક વાતનું ખાસ ધ્યાનમાં રાખવાનું કે તેલ સરસ ગરમ થઈ જાય ને પછી જ પૌવા ઉમેરવાના। તેલ જો કાચું પાકું ગરમ થયેલું હશે ને તો તમારા પૌવા એકદમ ચીમડાઈ જશે।
થોડા થોડા પૌવા તેલમાં ઉમેરતું જવાનું અને આ રીતે તેલમાંથી બહાર કાઢતું જવાનું. પૌવા તેલમાં ઓછા જ ઉમેરવાના, જેથી બધા પૌવા એક સરખા ફૂલી શકે. જો તમે એકી સાથે વધારે પૌવા ઉમેરી દેશો ને તો તમારા પૌવા એક સરખા સરસ ફૂલશે નહીં અને ચીમડાયેલા રહેશે. આજે આપણે ચેવડામાં એટલી મસ્ત મસ્ત સામગ્રી ઉમેરવાની છે ને કે બાળકોને તમે લંચ બોક્સમાં આપો કે સાંજે તમે નાની ભૂખમાં ખાઓ, ચેવડો ખાવાની બધાને મજા જ આવશે. આ રીતે આપણે બધા જ પૌવા તળી લેશું. 100 ગ્રામ મેં આ રીતે ઝીણા ભૂંગળા લીધા છે. આમાં મિક્સ કલરના ભૂંગળા પણ તમે લઈ શકો છો, પણ મેં અત્યારે વ્હાઈટ ભૂંગળા જ લીધા છે. ભૂંગળા તેલમાં નાખી અને તરત જ બહાર કાઢી લેવાના, ઝડપથી ફૂલી જતા હોય છે. સફેદ ભૂંગળાની સાથે અહીંયા મેં મિક્સ કલરના આ રીતે ઝીણા સ્ટાર આવે છે એ લીધા છે. હવે આ સ્ટાર તળવામાં આપણે આ રીતે ચાયણીની જરૂર પડશે, નહીંતર તમે સ્ટાર બધાય બરાબર બહાર કાઢી નહીં શકો. તો અહીંયા જુઓ કે આ રીતે ચાયણીમાં ભરશો ને તો જ તમારા સ્ટાર બરોબર ફૂલશે અને તેલમાંથી બહાર કાઢવામાં પણ એકદમ સરળતા રહેશે. હવે અહીંયા મેં 200 ગ્રામ ચોખાના પૌવા લીધા છે. ચોખાના પૌવા હંમેશા છેલ્લે તળવાના, નહીંતર તેલ બધું જ એબ્ઝોર્બ કરી લેશે અને તમારે ફરી પાછું નવું તેલ ઉમેરવું પડશે. તો ચોખાના પૌવા પણ આપણે આ રીતે ચાયણીમાં જ તળશું, જેથી તેલમાંથી બહાર કાઢવામાં એકદમ સરળતા રહે. ચોખાના પૌવા જો તમે પહેલાં તળી લેશો ને તો તેલ થોડું ડોળું પણ થઈ જશે. એક્સ્ટ્રા તેલ નિતારી અને ચોખાના પૌવા પણ આપણે મમરા સાથે ઉમેરી દઈશું. અહીંયા મેં 200 ગ્રામ જેટલા શેંગદાણા લીધા છે. શેંગદાણા પણ તળી લેશું. ટોટલ આપણે 1 કિલો સામગ્રીનો ઉપયોગ કરી અને આ સ્વાદિષ્ટ ચેવડો બનાવી રહ્યા છીએ. શેંગદાણા તળાતા વધારે સમય નથી લાગતો. શેંગદાણા પણ સરસ તળાઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તળેલા શેંગદાણા પણ બહાર કાઢી લેશું. અહીંયા ચેવડામાં ઉમેરવા માટે આપણે સેવ પણ બનાવી છે, પણ વિડીયો વધારે લાંબો થતો હતો એટલે સેવની રેસીપી અત્યારે મેં તમારી સાથે શેર કરેલી નથી. સેવની રેસીપી જોતી હોય તો કમેન્ટ કરજો. આપણે સેવ તૈયાર કરેલી છે ને એમાંથી 4 ઘૂંચરા જેટલી સેવ આપણે ચેવડા સાથે ઉમેરી દઈશું. હવે આપણે પેલા મસાલો ચેવડા ઉપર છાંટતા જશું અને મિક્સ કરતા જશું. આ ચેવડો આ રીતે હાથેથી મિક્સ કરવાનો, જેથી બધો જ મસાલો ચેવડા સાથે સારી રીતે સેટ થઈ જાય. અને મકાઈના પૌવા મોટા હોય ને તો હાથેથી આ રીતે તોડી લેવાના. મસાલો મિક્સ કરી અને એક વખત ચેવડો ચાખી લેવાનો. અહીંયા મસાલો મિક્સ કરતા મેં ચેવડો ચાખ્યો, પણ મને થોડો મસાલો ઓછો લાગે છે, તો હજી થોડો મસાલો આપણે ઉમેરી દઈશું. બાકી રહેલો મસાલો કોઈ કાચ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દેશો ને એટલે લાંબા સમય સુધી એ મસાલો ખરાબ નહીં થાય. અહીંયા મેં થોડા મીઠા લીમડાના પાન તળી લીધેલા, એ પણ આપણે ઉમેરી દઈશું અને ફરીથી મિક્સ કરી લેશું. તો તૈયાર છે ઘરમાં જ રહેલી સિમ્પલ સામગ્રીથી સ્વાદિષ્ટ મસાલો બનાવી અને એકદમ ચટપટો અને સ્વાદિષ્ટ એવો પૌવા મમરાનો ચેવડો. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે બધી જ ટીપ્સ સાથે બનેલા પૌવા મમરાના ચેવડાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.